જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમા દયાલ કી જય. આપ સર્વ વૈષ્ણવજનોનું પુષ્ટિ સત્સંગ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, આજે સત્સંગમાં 252 વૈષ્ણવોની વાર્તા, જે આપણે ગયા વિડીયો દ્વારા વૈષ્ણવો સત્સંગ કરેલો, તો એમાં આપણે વૈષ્ણવ છે એ 85માં એક ગુજરાતના દીકરાની બહુ, એમનો વાર્તા પ્રસંગ પહેલો જોયો છે. આજે એમનો વાર્તા પ્રસંગ બીજો છે, આપણે સાંભળવાના છીએ. તો એક ગુજરાતના દીકરાની વહુ, એમનો વાર્તા પ્રસંગ બીજો. વૈષ્ણવ છે 85માં. વૈષ્ણવ એ વહુ છે ને ઘરમાં આવ્યા પછી, નવી પરણેલી હતી એટલે ઘરમાં આવ્યા પછી થોડાક જ દિવસમાં આ વ્રજવાસી જે છે ને એની એક ભેંસ ગુમ થઈ જાય છે. ત્યારે ઘરના બધા માણસો એને શોધવા નીકળે છે ભેંસને. તો વહુની ઘરડી સાસુ ઘરની રખેવાળી છે એ બારણે બેસીને કરે છે. વહુ ઘરમાં બધા કામકાજમાં વ્યસ્ત છે. ત્યારે પાડોશણ સાસુને કહે છે કે તમારી વહુના પગલા હારા નથી, કે જુઓ ને, ઘરમાં આવીને થોડાક જ દિવસમાં તો ભેંસ ગુમ થઈ ગઈ. વહુ એ કાનો કાન સાંભળે છે. તે અંદર જઈને ખૂબ જ સંતાપ કરી અને રુદન કરે છે. પછી શ્રી ગોવર્ધનનાથજીને તે વિનવે છે કે મહારાજ, અહીં હવે તમારા સિવાય મારું તો કોઈ છે નહીં, જે મારો પોકાર સાંભળે. તેથી દુઃખના દિવસોના મિત્ર ગોપાળ, મારા મા બાપ તો હવે દૂર રહે છે અને આ બધા મારા માથે કલંક ચોંટાડે છે. તેથી આજે જો આ લોકો ભેંસ લઈને આવશે તો હું તમને એક દિવસનું જે કંઈ માખણ થાય, એક દિવસનું એ માખણ છે તમને આરોગાવીશ. તો વૈષ્ણવો, વહુના આગમનના થોડાક જ દિવસમાં એ વ્રજવાસીની ભેંસ ગુમ થઈ ગઈ છે. અને એક પડોસણ આવી અને એની સાસુને શું કહે છે કે વહુના પગલા સારા નથી, તેના આવતા જ તમારી ભેંસ ખોવાઈ ગઈ. કે તો આ કાન ભંભેરણી એને કરી છે. તેથી વ્યથિત થઈને વહુ છે એ શ્રી ગોવર્ધનનાથજીને સાચા મનથીને પોતાના આ કલંકમાંથી ઉગારવા માટે વિનંતી કરે છે. તેના મા બાપ તો દૂર રહે છે, તેથી શ્રી ગોવર્ધનનાથજી સિવાય તેને હવે કોઈનો આશરો નથી. તેથી તેમને વિનંતી કરવા સાથે પોતે જોઈ કે ભેંસ મળશે તો એક દિવસનું માખણ છે એ શ્રી ગોવર્ધનનાથજીને આરોગવાની ટેક લે છે. તો અહીંયા શ્રી ગોવર્ધનનાથજી પર તેને અતૂટ એવી શ્રદ્ધા છે. શ્રી પ્રભુ તો દુઃખના દિવસોના મિત્ર છે, એમ પણ અહીંયા દર્શાવ્યું છે. તો આમ કહી અને એ વ્રજવાસણે શ્રી ગોવર્ધનનાથજીને શુદ્ધ ભાવે ઘણી એવી પ્રાર્થના કરી અને દંડવત કરીને કહ્યું કે હે દેવ દમન, આ દુઃખમાંથી તું છોડાવશે તો હું છૂટીશ, નહીં તો ઘરમાં જ છે દેહ ત્યાગ કરીશ. તો એની વિનંતીથી શ્રી ગોવર્ધનનાથજી વ્રજવાસીઓને ભેંસ મેળવી આપે છે. ગોવર્ધનનાથજીના કારણે એ લોકોને ભેંસ મળી જાય છે. તો એ બધા વ્રજવાસી ભેંસ લઈને ઘેરે આવે છે અને તેને બાંધી દે છે. તો એ સૌ અંદરો અંદર વાત કરે છે કે ભાઈ, આ વહુના પગલા બહુ સારા છે. ઓકે, ગયેલી ભેંસ પાછી આવી. કે આમ સૌ તેના વખાણ કરવા લાગ્યા. પણ વહુ તો સ્વગત એવું કહે છે પોતાની જાતને કે ભાઈ, ભેંસ તો શ્રી ગોવર્ધનનાથજીના પ્રતાપે મળી છે. કે આ વહુ આવી ભગવદીય હતી અને એનો આવો સરળ સ્વભાવ હતો. તો વૈષ્ણવ, શ્રી ગોવર્ધનનાથજીની કૃપા થકી વ્રજવાસીને ગુમ થયેલી ભેંસ છે એ પાછી મળે છે. એથી વ્રજવાસીઓને વહુ છે એ સારા પગલાની છે એવું લાગે છે, જેથી તેઓ તેના બે મોઢે વખાણ કરે છે. પણ ખરી વાત તો માત્ર બહુ જ જાણે છે. તો અહીં માણસની બદલાતી મનોદશાનો ખ્યાલ આવે છે. થોડીક વારમાં કે હારા પગલાની નથી, ઘણી થાય તો કે બહુ હારા પગલાની છે. તે મનોદશા છે એ કેવી બદલાયા કરે છે માનવની, એ બતાવ્યું. ભેંસ ગુમ થાય છે ત્યારે વહુ છે એ વહુની પાડોશણને આ વહુ પગલા છે એના સારા નહીં હોવાનું લાગે છે, જેથી તે વહુની ઘરડી સાસુ પાસે તેના સંદેહનું વમન કરે છે. તો બીજી તરફ ખોવાયેલી ભેંસ જ્યાં તરત પાછી મળી એટલે વ્રજવાસીઓ બધા વહુને સુકન્યાળ લેખી અને તેના વખાણ કરવા લાગ્યા છે.
આમ અહીં શ્રી ગોવર્ધનનાથજીનો પ્રતાપ અને સદાય બદલાતી રહેતી લોકોની મનોદશાનો અહીંયા આછેરો એવો ખ્યાલ છે, અહીંયા આપણને સ્પષ્ટ રીતે જોવા મળે છે. તો આ વાર્તામાં એવું વૈષ્ણવો દેખાડ્યું છે કે કેવું એ કલંક કેમ ન આવે, પણ વૈષ્ણવે શ્રી ગોવર્ધનનાથજીનો આશ્રય છે ને નહીં છોડવો. કેમ કે શ્રી ગોવર્ધનનાથજી પોતાના ભક્તની લાજ પોતે રાખે છે. જય હો. તેથી વૈષ્ણવે એક શ્રી ગોવર્ધનનાથજીનો આશ્રય રાખવો. ક્યારેક જીવને ધીરજ ન રહે, એને પ્રાર્થના કરે તો પણ એક ગોવર્ધનનાથજીને પ્રાર્થના કરવી, બીજાને ન કરવી. કંઈક માનતા પણ જીવ કરે તો દેવ દમનની કરવી. કેમ કે ગોકુળના કુળ દેવતા શ્રી ગોવર્ધનનાથજી પોતે છે. ગોકુળ એટલે ભક્ત કુળ. આહા, તો તેના નાથ પોતે છે. તેથી તેમના સિવાય બીજાનો આશ્રય કદી ન કરવો, કેમ કે એ દેવ દમન છે. એમણે બધા દેવોનું દમન કર્યું છે, બધાને પોતાને વશ રાખ્યા છે. તો એમનાથી યમકાળ પણ બીવે છે. એટલે સુરદાસજીએ ગાયું છે ને એ પદમાં કે ગોકુલ કે કુલ દેવતા પ્યારો શ્રી ગિરધર લાલ, કમલ નયન ઘન સાવરો વપુ બાહુ વિશાલ, વેણ કરો મેરે કહે તુમ પકવાન રસાલ, બલી મધવા બલ દે લેત હે કર કરી ધ્રુત ગાલ, इनके दिए बाढ़ी है गैया वत्स गोपाल, संग मिली भोजन करत है जैसे पशुपाल, गिरी गोवर्धन सेइए जीवन श्री गोपाल. એટલે ગોવર્ધન પ્રભુને સેવો. સુર સદા ડરપત રહે જાકે યમકાલ, કે જેનાથી તો યમકાલ છે એ પણ ડરે છે. તો એવા ગિરી ગોવર્ધન પ્રભુને તમે છે એ અવશ્ય ભજો. તેથી દેવ દમનથી તો વૈષ્ણવ બીજો કોઈ દેવ નથી. વૈષ્ણવે એક એમનો જ છે આશ્રય કરવો, એ સિદ્ધાંત થયો. અને પછી એ બહુ બીજા દિવસથી થોડું થોડું બધું માખણ છે ને ભેગું કરે અને એક અલગ વાસણમાં એ મૂકે છે. 5-7 દિવસનું ભેંસનું માખણ ભેગું થાય છે ત્યારે બહુ ભેંસનું એક દિવસનું માખણ છે અલગ કરી લે છે અને પેલું ભેગું કરેલું માખણ હતું ને બધું બધા દિવસનું એ તાવીને ઘી એનું કરી નાખે છે. તો આજે આ તાજું માખણ છે એ શ્રી ગોવર્ધનનાથજીને આરોગાવીશ એવો નિર્ણય એ મનોમન કરે છે. તે જલ્દી જલ્દી રસોઈ કરી અને સાસુ અને નણંદને તો છાક એટલે માથું આપવા માટે મોકલે છે અને પછી ઘરેથી માખણ લઈને નીકળવા જ્યાં તૈયાર થાય છે. જોકે માખણ લઈને જતી મને કોઈ જોઈ જશે તો એવો હાવ એને સતાવે છે અને કોઈ જોઈ લેશે તો શું કહેશે કે માખણ ક્યાં લઈ જાય છે, તો હું જવાબ શું આપીશ. આ માખણ લઈને તે આંગણામાં ઊભી રહીને વિચારે છે. પછી એ માખણ છે ને પાછું ઘરમાં મૂકી દે છે. તો વૈષ્ણવ શ્રી ગોવર્ધનનાથજીને એક દિવસનું માખણ છે આરોગવાની એની ટેક છે, એ પૂરી કરવા માટે તલ પાપડ છે, પણ લોક કહેણનો એને ડર છે. એટલે એના મનમાં આવો ડર ઘર કરી ગયો. તેથી તે માખણ લઈને જવું કે ન જવું એવી ગળમથલમાં છે. તો તે વખતે શ્રી ગોવર્ધનનાથજી છડી લઈને એ વ્રજવાસણ પાસે આવીને ઊભા રહે છે. તેઓ 7 વર્ષના બાળક રૂપે આવીને ઊભા રહે છે. તેને કહે છે કે મારું આજનું માખણ તે અમુક જગ્યાએ આંગણે આવીને પાછું મૂક્યું છે, તે લઈ આવ કે. જો આ લૌકિક બાળક હોય તો આ છુપી વાત કઈ રીતે જાણે? એને કેવી રીતે ખબર પડે કે મારા માટે કર્યું તું ને આજનું હતું ને આ જગ્યાએ તું મૂકી આવી છો? કેમ ખબર પડે? એથી જરૂર શ્રી ગોવર્ધનનાથજી જ મારા પર દયા લાવીને મારા પર કૃપા કરીને પધાર્યા છે એમ વહુને થાય છે. પછી તે માખણનો પીંડો લાવી અને તેમના શ્રી હસ્તમાં ધરે છે અને શ્રી ગોવર્ધનનાથજી એના જ હાથે તે આરોગીને મંદિરમાં પધારે છે. ત્યારે પેલા વહુ તેમને વિનંતી કરે છે કે લાલા, મારાથી તમારી પાસે અવાતું નથી, તેથી હું જ્યારે દધી મંથન કરું, દહીંનું વલોણું કરું, ત્યારે આપ જો પધારો તો હું આપને માખણનો એક તાજો પીંડો કરીને આ રોજ આરોગાવું. ત્યારે શ્રી ગોવર્ધનનાથજી કે હું રોજ તારે ઘેર આવીશ. ક્યારેક કોઈક દિવસ નહીં અવાય તો તું મારા માટેનું માખણ છે ને અલગ કાઢી રાખજે, એવી આજ્ઞા તેને કરે છે.
તો વૈષ્ણવો, વહુ તો શ્રી ગોવર્ધનનાથજીને માખણ આરોગવા જવા માટે અતિ આતુર છે, પણ લોકનિંદાના ભયના કારણે તે જઈ શકતી નથી. તેથી શ્રી ગોવર્ધનનાથજી પોતે બાળ સ્વરૂપે તેના ઘરે આવીને માખણ આરોગે છે. અહીં એ દેખાડ્યું છે કે જો હૃદયમાં શુદ્ધ ભાવના હોય તો સ્વયં પ્રભુ જ છે એ બહારે આવે છે અને મૂંઝવણ છે એ દૂર કરે છે. તો એ દિવસથી પહેલી વહુ જ્યારે પણ દધી મંથન કરે ત્યારે શ્રી ગોવર્ધનનાથજી તેની પાસે આવીને બિરાજતા અને તે માખણનો પહેલો એક પીંડો શ્રી ગોવર્ધનનાથજીને ધરતી, જે આરોગીને તેઓ વનમાં પધારતા. તેથી જેનો સ્વભાવ આવો સરળ હોય તેની વસ્તુ સામગ્રી શ્રી ગોવર્ધનનાથજી અંગીકાર કરે. પછી તો પેલી વહુ સાથે શ્રી ગોવર્ધનનાથજી છે એ ખૂબ જ હળી જાય છે. આ શુદ્ધ ભાવના લક્ષણ છે. તો અહીંયા એ દેખાડ્યું છે કે અનન્ય ભાવ શ્રી ગોવર્ધનનાથજીને ખૂબ જ પ્રિય છે. જેનો પણ અનન્ય ભાવ છે તેને વશ થઈ અને શ્રી ગોવર્ધનનાથજી રહે છે. તો અન્યની ગુજરી શ્રી ગુસાઈજીની અને શ્રી ગોવર્ધનનાથજીની આવી કૃપાપાત્ર ભગવદીય હતી. એની વાર્તાનો પાર નથી તો તે ક્યાં લગી કહીએ. બોલો શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, તમને સત્સંગમાં આનંદ આવ્યો હોય તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ સત્સંગો સાંભળવા માટે પુષ્ટિ સત્સંગ ચેનલને આપે હજુ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી તમને રોજે રોજ પુષ્ટિ માર્ગીય સત્સંગ આ ચેનલ દ્વારા સાંભળવા મળશે.